महाराष्ट्र रत्नागिरी में निर्माणाधीन ओवरब्रिज धराशायी। चिपलून शहर बहादुर शेख चार रस्ता पर निर्माणाधीन ओवरब्रिज धराशायी थवानी घटना सीसीटीवी में थी कैद। ब्रिज ना वच्चे थी बे भाग थता क्रेन साथे थयो धराशायी। मध्यप्रदेश में नेशनल हाईवे 44 पर ट्रक में भीषण आग लागी। आगे विकराल स्वरूप धारण करता ट्रक चालके कूदी ने जीव बचाव्यो। आग की घटना में 10 लाख थी वधु नुकसान। आग लागवानुं कारण अकबंध। फायर की टीमें आग पर काबू मेळवता राहत। महाराष्ट्र में सोलापुर पासे ट्रेन में विकराल आग। आष्टी थी अहमदनगर की डेमू ट्रेन ना 5 डब्बा आग की चपेट में आया। आगे विकराल स्वरूप धारण करता दूर दूर सुधी धुमाड़ा ना गोटे गोटा दिखाया। सदनसीबे घटना में कोई जानहानि नहीं। सिलीगुड़ी में चरोंगी पास नक्सलवाड़ी बजार में आग की घटना। घटनास्थल पर फायर फाइटर की 6 गाड़ियों पहुंची। हाल जानहानि ना कोई समाचार नहीं। सूरत ना पांडेसरा में मिल में लागी भीषण आग। फायर की 10 गाड़ियों 1.5 कलाक की जमत बाद आग पर काबू मेळव्यो। मिल में कापड़ माल होवाथी आग बनी विकराल। बद्रीनाथ ना पर्वतीय विस्तारों में हिमवर्षा। पहाड़ी प्रदेशों में हिमवर्षा थी ठंडी नो चमकारो अनुभवायो। पर्वतीय प्रदेशों की लई शहर नी बजारों अने हाईवे पर बरफ ना दृश्य जोवा मळ्या। उत्तराखंड पिथौरागढ़ में हिमवर्षा थता वातावरण पलटायु। व्यास गुफा ऊंचाईवाला विस्तार और जोलिंग कांग में हिमवर्षा नो नजारो जोवा मळ्यो। सीजन की पहली हिमवर्षा थी तापमान में घटाड़ो थता खुशी नो माहौल। उत्तराखंड केदारनाथ धाम में नवरात्रि की शुरुआत भारी हिमवर्षा। दर्शनार्थे आवेला श्रद्धालुओं में हिमवर्षा ने लेने उत्साह जोवा मळ्यो। मान्यता छे के शारदीय नवरात्रि शुरू थता केदारनाथ धाम में बदलाय छे मौसम। उत्तराखंड माणा गाम आसपास विस्तार में हिमवर्षा। नीति पास 3,000 फूट ऊंचाई वाला विस्तार में हिमवर्षा थी गुलाबी ठंडी नो चमकारो अनुभवायो। बद्रीनाथ धाम और हेमकुंड साहिब सहित शिखरों बर्फ थी छवाया। जम्मू कश्मीर में सीजन की प्रथम हिमवर्षा। बांदीपोरा राजदान पास सहित अनेक विस्तारों में हिमवर्षा थी सफेद चादर पथराई। बर्फ आच्छादित सफेद चादरों थी पर्वतों ढंकाई जता नयन रम्य दृश्य जोवा मळ्या। हिमाचल प्रदेश शिमला में वातावरण में आव्यो पलटो। वादळछायुं वातावरण छवाया बाद धोधमार वरसाद वरस्यो। काला डिबांग वादळों जोवा मळता रात जेवो माहौल सर्जायो। हरियाणा जींद में वरसादी माहौल छवायो। वरसाद वरसता शहर रस्ताओ पर पाणी भराया। भारे बफारा बाद वरसाद वरसता लोगों ने गरमी थी मळी राहत। हरियाणा अंबाला में वरसाद वरसता माहौल छवायो। हवामान विभाग द्वारा वादळछाया वातावरण साथ हळवा वरसाद की कराई छे आगाही। पाछोतरा वरसाद थी हरियाणा खेडूतों में चिंता। उत्तरकाशी में वादळछाया वातावरण वच्चे शुरू थयो वरसाद। वरसाद वच्चे लोकोए कड़कड़ती ठंडी नो कर्यो अनुभव। ठंडी थी बचवा लोकोए गर्म कपड़ा नो लीधो सहारो। तो बीजी तरफ हिमवर्षा पण शुरू। सूरत में पिज्जा माथी जीवात निकाळवानो वीडियो वायरल थयो। कामरेज चार रस्ता नजीक ला पिनोज पिज्जा सेंटर में बनी घटना। पिज्जा माथी वंदो मळ्यो होवानो वीडियो वायरल थयो। पिज्जा आरोगवा पहोंचेला दंपति साथे बनी घटना। जामनगर ना गोकुल नगर माथी 35 किलो शंकास्पद घी झड़पायो। घनश्याम प्रोविजन स्टोर नो मालिक भेड़सेड़ वालू शंकास्पद घी बनावतो होवाथी एसओजी नी रेड। फूड विभागे शंकास्पद घी ना सैम्पल लई मुद्दा माल कर्यो सीज। अमदावाद में डीजल चोरी करता 4 शख्सो झड़पाया। कार ले डीजल चोरता शख्सो ने असलाली पोलीसे झड़पी पड़ी। डीजल चोरी करता शख्सो ना सीसीटीवी फूटेज पण सामे आव्या। सूरत ना भोड़ा में प्रेमीए युवती ने चप्पू मार्या की घटना ना सीसीटीवी सामे आव्या। युवतीए प्रतिकार करता युवके चप्पू मार्या की माहिती। घटना पहला युवक युवती ना होटल में रजिस्ट्रेशन करवामां आव्या ते समय ना सीसीटीवी पण सामे आव्या। सूरत में रिंग रोड पर आवेली मेरेमम मार्केट में मारामारी की घटना ना सीसीटीवी वायरल थया। कारीगरों वच्चे मारामारी नो वीडियो सोशल मीडिया पर वायरल थयो। मारामारी की घटना ने लेने फरियादी पुलिस स्टेशन में अरजी आपी। भरूचना सायखा जीआईडीसी की धर्मज कंपनी में आग की घटना। आग ने कारण कंपनी नो सामान बढ़ीने खाक। फायर विभागे आग पर काबू मेळव्यो। छोटाउदेपुर गुंगावाड़ा गामे दीपड़ो कूवा में खाबकता रेस्क्यू करायो। शिकार की तलाश में खेतर में पहुंचेलो दीपड़ो कूवा में पड़ता वन विभाग की टीमें सही सलामत रेस्क्यू कर्यो। कूवा में पांजरू उतारी दीपड़ा नु रेस्क्यू कर्या बाद जंगल में मुक्त कराशे। साबरकांठा वडाली में जीप में जोखमी सवारी नो वीडियो वायरल। 8 व्यक्ति पार्सिंग में 40 थी वधु पेसेंजर भरेला जोवा मळ्या। खखड़धज जीप में घेटा वकरा की जेम मुसाफरो भरता सर्जाई शके छे मोटी दुर्घटना। पंचमहल कालोल में नर्मदा की मुख्य नहर में पड़ू मसमोटू गाबड़ू। कालोल राजपुरा पास केनाल में गाबड़ू पड़वाना लाइव दृश्यों केमेरा में थया कैद। पानी ना 10 मस्ता प्रवाह वच्चे गाबड़ू पड़ता मोटी हालाकी सर्जाई। केनाल में भंगाण पड़वानी जाण थता अधिकारीओ थया दौड़ता। पत्थरों द्वारा तात्कालिक भंगाणना स्थले समारकाम हाथ धरायो। पीवाना पाणीनी योजनाओ संलग्न विस्तार में 2 दिवस नहीं मळी शके पाणी।
છોટાઉદેપુરમાં બોડેલીમાં ગન્નાડામાં સતત પાણીનો ભરાવો રહેતા લોકો પરેશાન. સુસ્કાલ અને પ્રતાપનગર વચ્ચેની પસાર થતી રેલવે લાઇન પરના ગન્નાડામાં પાણીના કારણે લોકોને અવરજવરમાં હાલાકી. ઘણા દિવસોથી ગન્નાડામાં પાણી ભરાતા 1 કિલોમીટર સુધી પ્રતાપનગર જવા માટે 10-12 કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા લોકો. છોટાઉદેપુર નગરની સરકારી શાળામાં અપાતા મધ્યાહન ભોજનમાં સડેલું અનાજ હોવાનો વાલીઓનો આક્ષેપ. ફરિયાદ સાથે વાલીઓએ શાળામાં હોબાળો મચાવ્યો. અનાજમાં અસંખ્ય જીવાણુ હોવાના ચોંકાવનારા દ્રશ્યો. છોટાઉદેપુર નગરમાં સ્થિત છોટાઉદેપુર પ્રાથમિક શાળા નંબર 2 માં વાલીઓએ હોબાળો મચાવ્યો. ઘઉં અને ચોખામાં પુષ્કળ પ્રમાણમાં જીવાતો હોવા જોવા મળી. મધ્યાહન ભોજન સંચાલક બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનો આક્ષેપ. છોટાઉદેપુરના બોડેલીમાં શ્રદ્ધાળુઓને નડ્યો અકસ્માત. ઓરસંગ નદીના પુલ પર ડમ્પર અને એસટી બસ વચ્ચે છકડો સેન્ડવીચ માફક દબાયું. છકડામાં સવાર યુવકને ક્રેનની મદદથી બહાર કાઢી સારવાર અર્થે ખસેડાયો. નદીના પુલ પર જ વિચિત્ર અકસ્માતના પગલે સર્જાયો ટ્રાફિક જામ. ભારે વાહનોની અવરજવર વધુ હોવાથી અનેક કિલોમીટર લાંબી લાઇનો લાગી. લોકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાતા હેરાન પરેશાન થયા. સુરેન્દ્રનગરના વાણા ગામ નજીક બસ પલટી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કંડક્ટરનું મોત નિપજ્યું. બસ પલટી જતા 40 થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત. બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી. પાટણમાં એસટી બસે પલટી મારતા 10 લોકોની ઇજા. બસમાં 50 પ્રવાસીઓ હતા સવાર. ખેડ બ્રહ્માથી ગાંધીધામ તરફ જતી હતી સ્લીપર કોચ બસ. સાંતલપુરના સીધાડા ગામ નજીક બન્યો બનાવ. રાજકોટમાં બેફામ ટ્રક ચાલકે 2 યુવતીને અડફેટે લીધી. અકસ્માતમાં 1 યુવતીનું મોત થયું અને 1 ગંભીર ઇજાગ્રસ્ત થતા સાવરમઠે ખસેડી. ટ્રક ચાલક ઘટનાસ્થળેથી ફરાર. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. જેતપુર જૂનાગઢ નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની. જેતરસર રેલવે પુલ નજીક બાઇક ડિવાઇડર સાથે અથડાતા યુવકનું મોત. અકસ્માતમાં 23 વર્ષીય યુવકનું મોત નિપજ્યું. બનાસકાંઠામાં ભાભરના બોરિયા ગામ પાસે અકસ્માતમાં રિક્ષા ચાલકનું મોત. ટ્રેલર અને રિક્ષા વચ્ચે સર્જાયો હતો અકસ્માત. સમગ્ર ઘટનાને લઈ ભાભર પોલીસે તપાસ હાથ ધરી. રાજકોટના ધોરાજીમાંથી ચરસના જથ્થા સાથે 1ની ધરપકડ. શહેરના સરદાર ચોક પાસે એસઓજીએ યોગ્ય બાતમીના આધારે વોચ ગોઠવી ઓરિસ્સાના યુવકને ચરસ સાથે ઝડપી પાડ્યો. આરોપી પાસેથી 1 કિલો 100 ગ્રામ અંદાજિત 1 લાખથી વધુનો ચરસનો જથ્થો ઝડપી પડાયો. નવરાત્રીમાં યુવાધનને નશાના રવાડે ચડાવવાનો કારસાથી બચાવવા ગુજરાત પોલીસે કમર કસી. જામનગરમાં નશાકારક ચોકલેટ ઝડપાયા બાદ ધોરાજી પોલીસ પણ એક્શન મોડમાં આવી. ધોરાજી પોલીસે શહેરની તમામ મેડિકલ દુકાનોમાં તપાસ શરૂ કરી. વડોદરાના તરસાલીમાંથી વૃદ્ધાનો મૃતદેહ મળ્યો. અમીન ખડકીમાં રહેતા સુલોચના અમીનનો મૃતદેહ મળી આવ્યો. ઘટનાની જાણ થતાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચ સહિત સ્થાનિક પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચ્યો. મોરબીમાં યુવક યુવતી સગીરાના અભદ્ર વિડીયો રેકોર્ડ કરી પૈસા પડાવવા મામલે ફરિયાદ નોંધાઈ. મહિલા આરોપી મિત્રતા કેળવી વિડીયો રેકોર્ડ કરી 70,000થી વધુની રકમ પડાવી. બંને આરોપીઓએ સગીરા સાથે જાતીય સતામણી કરતા ગુનો નોંધાયો. વલસાડમાં ગ્રામ પંચાયતનો સભ્ય લાંચ લેતા ઝડપાયો. નામઘા ગ્રામ પંચાયતના સભ્ય સુરેશ પટેલને એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો. રોજિંદો કચરો લઈ જવાની માંગને લઈને 2500ની કરી હતી માંગ. સુરતના ઉધનામાં પત્રકારની ખોટી ઓળખ આપી 4 લાખની ખંડણી લેવાનો મામલો. ખોટી રીતે ગર્ભ પરીક્ષણ કરવાનો વિડીયો વાયરલ કરવાની આપી હતી ધમકી. 1 વર્ષથી ફરાર મુખ્ય મહિલા આરોપીની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. અત્યાર સુધી 3 આરોપીની કરાઈ છે ધરપકડ. સુરેન્દ્રનગરમાં પંપિંગ સ્ટેશન પાસેથી મળ્યા પ્રેમી પંખેડાના મૃતદેહ. આસપાસના લોકોએ ફાયર ટીમને જાણ કરતા મૃતદેહને કેનાલમાંથી કાઢ્યા બહાર. પ્રેમી પંખેડાની આત્મહત્યાને લઈ પોલીસે હાથ ધરી તપાસ. બનાસકાંઠાના ભાભરમાં મહિલાનું ઇમારત પરથી પટકાતા મોત થયું. ખરીદી કરવા ગયેલી મહિલાનું મોત નિપજ્યું. ઘટનાની જાણ થતાં ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી. રાજકોટ જિલ્લા પંચાયતની કચેરીએ હેલ્થ વર્કરો એકઠા થયા. 700 જેટલા હેલ્થ વર્કરો પોતાની માંગને લઈ થયા એકત્ર. અનિયમિત પગારનું નિરાકરણ લાવવા માંગણી કરી. અનેકવાર રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા ઉગ્ર સૂત્રોચ્ચાર. મોરબી નગરપાલિકાના 300થી વધુ સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. સફાઈ કર્મચારીઓને કાયમી કરવા, લઘુત્તમ વેતન ચૂકવવા, ઓળખ કાર્ડ આપવા સહિતની માંગને લઈ હડતાળ. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા તેમજ ચીફ ઓફિસરે પ્રશ્નો સાંભળી આશ્વાસન આપ્યું, છતાં હડતાળ યથાવત. અમદાવાદના જમાલપુરમાંથી પસાર થતી બસને રોકવાની મામલે ફરિયાદ દાખલ કરવા માંગ કરાઈ. હિન્દુ સંગઠનના કાર્યકરો દાણીલીમડા પોલીસ સ્ટેશન પર એકઠા થઈને રામધૂન બોલાવી દેખાવ કર્યો. અંબાજીમાં સનાતન ધર્મને લઈને બાબા બાગેશ્વરનો હુંકાર. કહ્યું હિન્દુઓને જગાડવા માટે ભારતભરમાં કરીશ પગપાળા યાત્રા. શાળા કોલેજોમાં લવ જિહાદનું ઝેર ફેલાઈ રહ્યું હોવાનું પણ આપ્યું નિવેદન. નવરાત્રી તિલક સાથે પ્રવેશ મુદ્દે પણ બોલ્યા બાબા બાગેશ્વર. કહ્યું ગર્ભમાં ગંગાજળ અને ગૌમૂત્ર પીવડાવીને જ પ્રવેશ આપવો જોઈએ. ગુજરાતમાં ઘણી જગ્યાઓ પર તિલક કરેલ લોકોને પ્રવેશ આપવાનો કરાયો છે નિર્ણય.
ભરૂચમાં જ્ઞાન સહાયક યોજના રદ કરવા યુથ કોંગ્રેસની રેલી. રેલવે સ્ટેશન વિસ્તારમાં કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ સાથે કર્યા દેખાવો. જ્ઞાન સહાયક યોજનાના વિરોધમાં રાજ્યમાં કોંગ્રેસ દ્વારા કરાઈ રહ્યો છે વિરોધ. સૂત્રોચ્ચારો સાથે પોસ્ટરો સળગાવવાનો પ્રયાસ કરતા પોલીસ સાથે ઘર્ષણ. પોલીસે દેખાવો કરતા એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ સહિત 20થી વધુ કાર્યકર્તાઓની અટકાયત. દેખાવકારોની ટીંગાટોળી કરી પોલીસે કરી અટકાયત. મહેસાણામાં કાવેરી ઇન્ટરનેશનલ અને એક્ઝોટિકા શાળામાં પેપર ફૂટ્યાનો આક્ષેપ. ધોરણ 6-7 અને 8ના પેપર ફૂટ્યાનો આક્ષેપ. બંને શાળાના 13 પ્રશ્નપત્રો એક સમાન હોવાની રજૂઆત કરાઈ. 13 પ્રશ્નપત્રો ફૂટી ગયા હોવાની લેખિતમાં રજૂઆત કરાઈ. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના ગોમતીઘાટમાં પથ્થરની મંડોલી તૂટી પડતા ભ્રષ્ટાચારની બૂમ ઉઠી. યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરોડોના ખર્ચે ગોમતી તળાવનું બ્યુટીફિકેશન કરાયું. મંડોલીઓ તૂટતા દર્શનાર્થીઓએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. સુરેન્દ્રનગરમાં મુખ્યમંત્રીએ જિલ્લા ભાજપના નવનિર્મિત ભાજપ કાર્યાલય નમો કમલમનું ઉદઘાટન કર્યું. રતનપર બાયપાસ રોડ પર 9 કરોડના ખર્ચે નિર્માણ થયેલા ભાજપ કાર્યાલયનું સીએમ અને સીઆર પાટીલના હસ્તે ઉદઘાટન. નમો કમલમ 700 હોદ્દેદારો, કાર્યાલય અને સુવેક્ષકોના અનુદાનથી બનાવવામાં આવ્યું. નવનિર્મિત નમો કમલમના ઉદઘાટન બાદ જાહેર સભા યોજાઈ. આતકી પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે નમો કમલમમાં ઓછું દાન આપનારને આડે હાથ લીધા. કમિટમેન્ટ કર્યા પછી દાનની રકમ પૂરી ન આપનાર રાજકીય આગેવાનોને ટકોર કરી. જૂનાગઢ મનપામાંથી એનસીપીના કોર્પોરેટરે આપ્યું રાજીનામું. વોર્ડ નંબર 8ના એનસીપી કોર્પોરેટર અદ્રિમાન પંજાએ કમિશનરને રાજીનામું સોંપ્યું. અનિવાર્ય સંજોગોને કારણે પદ પરથી રાજીનામું આપતા ચર્ચા. ગીર સોમનાથ પાકિસ્તાન જેલમાં વધુ એક ભારતીય માછીમારનું મોત નિપજ્યું. કોડીનારના દૂધાણા ગામના ભૂપત જીવાવાળાનું પાક જેલમાં અવસાન થયું છે. પરિવારને સોશિયલ મીડિયાના માધ્યમથી લેટર મોકલવામાં આવ્યો. સાથી માછીમારે પાક જેલમાંથી પત્ર લખી વોટ્સએપ દ્વારા પરિવારને મોકલ્યો. વાયરલ ફીવરના કેસમાં વધારો. રોજના 260થી વધુ દર્દીઓ નોંધાયા. સિવિલમાં છેલ્લા 1.5 મહિનામાં ડેન્ગ્યુના 421 અને મેલેરિયાના 28 કેસ નોંધાયા. આગામી દિવસોમાં પણ વાયરલ ફીવરના કેસમાં વધારો રહે તેવો તબીબોનો અભિપ્રાય. આણંદમાં રોગચાળો વકર્યો. છેલ્લા 1 મહિના બાદ જિલ્લામાં ડેન્ગ્યુના 42 કેસ નોંધાયા. આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે ચેકિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. ભાવનગરના શિહોર તાલુકામાં વાતાવરણ પલટાયું. વરલ, રામગઢ, પીગળી, બાખલકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસ્યો વરસાદ. મગફળી, ડુંગળી, કપાસનો પાક વરસાદમાં પલળતા થઈ શકે છે નુકસાન. આગામી 7 દિવસને લઈ હવામાન વિભાગની આગાહી. રાજ્યના કેટલાક ભાગોમાં પડી શકે છે સામાન્ય વરસાદી ઝાપટા. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં હળવા વરસાદની વ્યક્ત કરી શકેતા. અમદાવાદ, ગાંધીનગરમાં વાતાવરણ રહેશે સામાન્ય. હવામાન વિભાગે આગામી 7 દિવસ વરસાદની શક્યતાને નકારી. હાલ રાજ્યના તાપમાનમાં કોઈ ફેરફારની શક્યતા નહીં. સાબરકાંઠા એપીએમસી કોટન માર્કેટમાં હરાજી કરાઈ. 6 વેપારી અને 5 જીનર્સ દ્વારા હરાજી કરવામાં આવી. 40થી વધુ ખેડૂતો માર્કેટમાં કપાસ વેચાણ કરવા આવ્યા. હરાજીમાં કપાસના 1,401 થી 1,501 સુધીનો ભાવ બોલાયો. હિંમતનગર માર્કેટયાર્ડમાં મગફળીની મબલખ આવક સરકારના ટેકાના ભાવ કરતાં વધુ ભાવ મળતા ખેડૂતોમાં ખુશી. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ સિઝનમાં 2,17,119 હેક્ટરમાં અલગ અલગ પાકનું વાવેતર. માર્કેટયાર્ડમાં ખેડૂતોને મગફળીના સારા ભાવ મળી રહેતા લાગી વાહનોની લાંબી લાઈનો. અરવલ્લી, મહેસાણા, પંચમહાલના ખેડૂતો પણ માલ વેચવા આવી રહ્યા છે હિંમતનગર. હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં 1,200 થી 1,700 રૂપિયા સુધીનો ભાવ. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાની આવક શરૂ થઈ. હાપા માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસે 25 ભારી સૂકા લાલ મરચાની આવક. જાહેર હરાજીમાં મરચાના 2,740 થી 5,700 સુધીના ભાવ ખુલ્યા હતા. શારદીય નવરાત્રીનો આજે બીજો દિવસ. માતા દુર્ગાનું બીજું સ્વરૂપ માતા બ્રહ્મચારિણીની આજે માઈ ભક્તો કરી રહ્યા છે પૂજા. વહેલી સવારથી જ માતા બ્રહ્મચારિણીના દર્શન માટે ભક્તો ઉમટ્યા. અંબાજી ખાતે ઝવેરા આરતીનો પ્રારંભ થયો. અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં અમાઈ ભક્તોનો ધસારો જોવા મળ્યો. મંદિરમાં સવારે મંગળા આરતી કરવામાં આવી. એક આરતી ગર્ભગૃહની અંદર અને બીજી આરતી માતાજીના વાઘડી પાસે કરવામાં આવે છે. આજે માતાજીનું બીજું નોરતું પાવાગઢમાં કરવામાં આવી છે. માતાજીની આરતી સવારે આરતીમાં ઉમટ્યા માઈ ભક્તો. ઉંઝા માર્કેટયાર્ડના વેપારીઓએ ઉમિયા માતાજીને 151 ગજની ચડાવી ધજા. પાટીદારોના કુળદેવી ઉમિયા માતાજીના મંદિરે વેપારીઓએ વાજતે ગાજતે ચડાવી ધજા. સતત 3 વર્ષથી માર્કેટયાર્ડના વેપારીઓ માતાજીને ચડાવે છે ધજા. કચ્છમાં યાત્રાધામ માતાના મઢે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું. કચ્છની ધણિયાણી દેશદેવી માં આશાપુરાના દર્શને નવરાત્રીમાં મોટી સંખ્યામાં ઉમટે છે ભક્તો. અનેક માઈ ભક્તોએ પગપાળા પહોંચી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી.
नवरात्रि की शुरुआत ज माता मढ़े 1.5 लाख थी वधु भक्तों कर्या दर्शन। माता मढ़ जागीर ट्रस्ट द्वारा श्रद्धालुओं माटे कराई तमाम व्यवस्थाओं। दर्शनार्थे आवता लाखों भक्तों माटे 24 कलाक प्रसाद नी पण कराई व्यवस्था। भरूचना दांडिया बजार में स्थित प्राचीन अंबाजी मंदिर नो छे अनोखो इतिहास। मोटा अंबाजी मंदिर जेवी ज धार्मिक पूजा विधि थती होवाथी नाना अंबाजी तरीके छे प्रसिद्ध। मंदिर में रहेला विशा यंत्र नो पण छे अनेरू महत्व। वलसाड जिल्लामां नवरात्रिनी धामधूमथी उजवणी। वापीना चला विस्तारमां कोस्टगार्ड कमांडिंग अधिकारी अने जवानो परिवार साथे गरबे झूम्या। कमांडिंग ऑफिसर एस बाजपाई अने अन्य अधिकारीओ पण गरबाना ताले झूम्या। अमदावादमां दिव्यांगजन माटे रास गरबानुं भव्य आयोजन करायुं। भवंस कॉलेजना प्रांगणमां प्रज्ञाचक्षु कलाकारोनी ध राइजिंग स्टार ऑर्केस्ट्राए 400 થી વધુ દિવ્યાંગજનોને ગરબાના તાલે ઝૂમાવ્યા। गीर सोमनाथ में नवरात्रि उत्सव ने लईने वेरावल पुलिस ना सर्वेलेंस स्टाफ नु सघन चेकिंग। नशाखोरो तेमज असामाजिक तत्वों पर नजर राखशे। साथे ज महिलाओं नी सुरक्षा ने लई श्री टीम खानगी ड्रेस में तैनात रहेशे। अंबाजी मंदिर चाचर चौक में आज थी नियम बदलाशे। पुरुषों पण चाचर चौक में गरबा रमी शकशे। वहीवटी तंत्रए नियम बदलता खेलैयाओं में खुशी नी लहर। महिलाओं अने पुरुषों अलग अलग व्यवस्था प्रमाणे रमी शकशे। અમદાવાદમાં પહેલા નોરતી ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો। શહેરના સોલા વિસ્તારમાં સાંઈ જ્યોત રેઝીડેન્સીમાં માતાજીના ઘટના સ્થાપના કરી રહીશોએ આરતી ઉતારી સોસાયટીની મહિલાઓ અને બાળકોએ ગરબાની રમઝટ બોલાવી। એક સાથે રણક્યા તમામ મોબાઈલ પર સતર્કતાનું કરવામાં આવ્યું ટેસ્ટિંગ। કુદરતી આપત્તિ આવે તે સમય માટે મેસેજથી ટેસ્ટિંગ। ટેલિકમ્યુનિકેશન વિભાગે ઇમરજન્સી મેસેજ માટે કર્યું ટેસ્ટિંગ। સુરતમાં હીરા વેપારીમાં મંદીના માહોલ વચ્ચે સારા સમાચાર। અમેરિકાની લેબ ગ્રોન ડાયમંડ કંપનીએ નાદારી નોંધાવતા દેશના હીરા ઉદ્યોગ માટે વેપારની એક નવી આશા જાગી। અમદાવાદમાં આરબીઆઈ ઓફિસ બહાર 2000ની નોટ બદલવા લાંબી કતારો લાગી। રાજસ્થાનથી લોકો નોટો બદલવા અમદાવાદ પહોંચ્યા। તહેવાર ટાણે નોટો બદલવા લોકોનો જમાવડો। ગાંધીનગરમાં ગ્રાહક સુરક્ષા ફોરમે મહત્વનો ચુકાદો આપ્યો। એક્સપાયરી ડેટનો ગોળ વેચવાને લઈ 1 લાખનો દંડ ફટકાર્યો। ફરિયાદી પંકજ આહિરે ગાંધીનગરના ડીમાર્ટમાં એક્સપાયરી તારીખવાળો ગોળ વેચાતો હોવાની ફરિયાદ કરી હતી। ગોળના 130 રૂપિયા 9% વ્યાજે આપવા તેમજ ફોરમમાં ગોળ વેચનાર અને સપ્લાય કરનાર બંને સાથે મળી જમા કરાવવાનો આદેશ આપ્યો। 50% રકમ ફરિયાદીને માનસિક યાતનાના વળતર પેટે ચૂકવવાનો આદેશ। મેટ્રો રેલને ભારત પાકિસ્તાનની મેચ ફળી। એક જ દિવસમાં 21 લાખની કમાણી। 1.25 લાખ લોકોએ મુસાફરી કરી। પાર્કિંગની માથાકૂટથી બચવા ક્રિકેટ રસિયાઓએ સ્ટેડિયમ સુધી જવા આવવા માટે મેટ્રો રેલની પસંદગી કરી। દાહોદમાં મારી માટી મારો દેશ અંતર્ગત યોજાઈ કળશ યાત્રા। ફતેપુરાના ધારાસભ્ય રમેશ કટારા રહ્યા ઉપસ્થિત। સ્થાનિકોએ માટી અને ચોખા કળશમાં નાખી કળશ યાત્રાનો કરાવ્યો શુભારંભ। યાત્રા બાદ બીપી અગ્રવાલ હાઈસ્કૂલમાં અમૃત કળશ યાત્રાની કરાઈ પૂર્ણાહુતિ। હમાસ અને ઇઝરાયલ વચ્ચે ચાલતા યુદ્ધમાં નિર્દોષ લોકોના મોત મામલે અમદાવાદમાં વિરોધ। આતંકવાદનો વિરોધ કરવા અમદાવાદના લોકોએ માનવ સાંકળ રચીને મૌન રાખ્યું હતું। ગાંધીનગરમાં સચિવાલય સંકુલમાં પ્રવેશ માટે બહાર પડેલી સૂચના। ગેટ નંબર 1 અને ગેટ 4 પર વધુ ટ્રાફિકને લઈ ગેટ નંબર 7 પ્રવેશ માટે કરાયો શરૂ। સવારે 10 થી 11 ના સમય દરમિયાન પ્રવેશ શરૂ કરાયો। અમદાવાદના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની કામગીરી। સરણીયાવાસમાં શ્રમજીવી પરિવારોને બનાવી આપ્યા નવા બારકોડ રેશન કાર્ડ। જરૂરિયાતમંદ પરિવારને અન્ન સુરક્ષા યોજના હેઠળ આવરી લેવાના હેતુથી કેમ્પનું આયોજન। મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ્સના મસમોટા સિન્ડિકેટનો કરાયો પર્દાફાશ। સોલાપુરની ફેક્ટરીમાં ચાલતા ડ્રગ્સના વેપાર પર રેડ પાડી 8 કિલો MD ડ્રગ્સ કર્યું જપ્ત। કુલ 16 કરોડના ડ્રગ્સના જથ્થા સાથે 2 શખ્સોની ધરપકડ। મુંબઈમાં IOCના સેશનમાં મોટો નિર્ણય। 128 વર્ષ બાદ ઓલિમ્પિકમાં ક્રિકેટની એન્ટ્રી। ક્રિકેટની રમતને ઓલિમ્પિકમાં કરાઈ સામેલ। T20 ફોર્મેટમાં રમાશે ક્રિકેટ। 2028ના ઓલિમ્પિકમાં સામેલ થશે ક્રિકેટ। આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટીએ ક્રિકેટને આપી મંજૂરી। 2028માં લોસ એન્જલસમાં થશે ઓલિમ્પિકનું આયોજન। ઇસરોના ગગનયાન મિશન અંગે મોટી ખબર। ગગનયાનની પ્રથમ ટેસ્ટ ફ્લાઇટનો સમય નક્કી। 21 ઓક્ટોબરના રોજ સવારે થશે લોન્ચિંગ। સવારે 7 થી 9 વાગ્યાની વચ્ચે લોન્ચિંગ થશે।